આઈશર ટ્રેક્ટર તાત્કાલિક વેચવાનું છે. વિડીયો પૂરો જોજો. શૈલેષભાઈને વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે. ટોટલ માહિતી મળી જશે વિડીયોની અંદર. પૂરો જોતા રહેજો આ વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અને તમારે આ ટ્રેક્ટર સિવાય બીજા કોઈ પણ વાહન કે પશુ લેવો હોય તો વિડીયોની છેલ્લે જ મારા ચેનલનું પ્લેલિસ્ટ આવશે, તેના ઉપર ક્લિક કરી તમારે જે વસ્તુ લેવી હશે તે મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર છે આઈશર 380 સિલ્વર કલરમાં, ફૂલ જવાબદારી સાથે શૈલેષભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2012ના મોડલનું આ ટ્રેક્ટર છે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. આઈશર 380 હાઇડોમેટિક ટ્રેક્ટર. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટરની અંદર ફોલ્ટ જોવા નહીં મળે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ટ્રેક્ટરની સ્થળ ઉપર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલા તમે શૈલેષભાઈનો કોન્ટેક કરજો. શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો તમે જોતા રહેજો. બાકી કંપની ફિટિંગ એન્જિન છે, 85% જેવું એન્જિન અને હાઇડ્રોલિક પણ 100%. બાકી ફૂલ જવાબદારી સાથે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર 45% જેવા ટાયર. કિંમત 2,65,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. કિંમત ફિક્સ નથી. અને પાર્સિંગ GJ3 રાજકોટનું છે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા જે નંબર આવે હાઈ લખી મને મેસેજ કરજો. યુટ્યુબ ચેનલની હું તમને લિંક મોકલીશ. લિંક ઉપર ક્લિક કરી આ ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોની નીચે શૈલેષભાઈ નામ હશે, 98 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.